દ્વારિકા વાળો જય નાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો માધવ તારી મેડિયુમાં બોલે જી નામો રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા જય દ્વારકા હે જય રણસો જય માતા દે મારો કનેહરા એ ધજા બાબા નગજની ફરકે દુઈ હૈયું મારું હરકે ધજા બાબા નગજની ફરકે દુઈ હૈયું મારું હરકે સામે બેઠા સામણિયા ને ગોમતીજી ભરપૂર રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા હડિયા રે વધાવો એ વધાવો વિરામ એ આલા લીલા હડિયા રે વધાવો હમ એની રે ઉતરાવું માના પર પૂછી વાહડી રે લોલ અરે એની રે ઉતરાવું માના પર પૂછી વાહડી રે લોલ એ આલા લીલા વાહડિયા રે વઢાવો આલા લીલા વાહડિયા રે વઢાવો આવીરા જય મેલડી આ ભગવતી હા ધબકારો જો મારી માં ભગવતી માં મેલડી જે હો એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો ધબકારો છે મારા દિલનો રે ધબકારો તને રે જોઈને રુદિયો રાજી મારો થાતો મોજ હાવીરા હો આંખોની પાપણના પલકારા મારા જન્મો જન્મ મેલડી તમને રે માંગુ જો મારી માં ભગવતી માં મેલડી જે હો મારી દાડિયા વાળી મેલડી જે હો બાપ કમાયું હે માં ભગવતી તમને જાદુ આપે બાપ હો આંખોના પાપણના પલકારા મારા જન્મો જન્મ મેલડી તમને રે માંગુ જો મારી માં ભગવતી દાળિયા વાળી મેલડી જે હો એ મારા જીવતરનો મેલડી તું જ સે સહારો મારા જીવતરનો મેલડી તું જ સે સહારો તને રે જોઈને રુદિયો રાજી મારો થાતો જો મારું સુરેશ ભુવાનું ધર્મ જે હો એ મારી દાળિયા વાળી માં મેલડી જે હો ખમાયું ભગવતી તને જાજી ખમા મારી દાળિયા વાળી મેલડી તને જાજી ખમા એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો ધબકારો છે મારા દિલનો રે ધબકારો તને રે જોઈને રુદિયો રાજી મારો થાતો મેલડી તમને જોઈને રુદિયો રાજી મારો થાતો જો મારી માં ભગવતી મેલડી જે હો મન મારી મેલડી રાજા કરીને ઠેરવે ગુજરાત મારે
કન્હેરા મારો રિંકલ પટેલ નો પીર જેવો પટેલ નો પીર એક ને હરાનો પીર મારો રાજા રણ છોડ છે એને મને માયા લગાડી રે લગાડી વીરા લગાડે એક ને હરાનો કને હરાનો કને હરાનો આવો રવજી બાબુનો પીર મારો રાજા રણ છોડ છે એને મને માયા લગાડી રે જો મારું કનિષ્ઠા જેવું અરે તમે મને માયા લગાડી મારા વાલા તમે મને માયા લગાડી રે કને હરાનો કને હરાનો કને હરાનો આવા રવજી બાપુનો પીર મારો રાજા રણ છોડ છે એને મને માયા લગાડી રે જય રામદેવ જો મારું કપટિયાનું ધર્મ જેવો બાપ એ મારો ધવલા ભુવાનો મામો દેવ જેવો બાપ ये भाई बंद भाई डाने कराय नगार एक लूदी वाय આસુ વીરા ए भाई बंद हावज ने कराय नगार एक लूदी वाय જે હો ए मारो बेरू मारी साथ ना आवे रे कोईया मारो बेरू मारी साथ ना आवे रे कोईया सो भाई ए भाई बंद हावज ने कराय नगार एक लूदी वाय હાલો હાલો ઝીણી ઝીણી મોરલિયું વાગે એ છે ચીડી ચીડી મોરલિયું વાગે છે ઝીણી ઝીણી મોરલિયું વાગે છે મોરલીનો હરવો હાથ મોરલિયું વાગે છે મોરલીનો હવડો હાથા મોરલિયું વાગે છે ચીડી ચીડી મોરલિયું વાગે છે ચીડી ચીડી મોરલિયું વાગે છે ચીડી ચીડી મોરલિયું વાગે એ ભાઈ બોલ ભાઈ ખૂબ આનંદ કર્યો ખૂબ મજા કરી ઠાકર ભગવાનને ભગવતીને યાદ કર્યા એ હાકલો પડ્યો ભાઈ હવે કાંઈ કામ હોય તારો ભાઈ જાય રામ રામ લાય ક્યાં જવું તારે હવે ભાગી જાય બાપના ક્યાં ભાગી જવું એ હવે વાડીએ ઓરોય જાઉં ઓરોય તારી વાડીએ મજા કરી હવે મારી વાડીએ આટો તને મારી. નકરો મજા કરવા નથી બોલાવ્યો મેં કાં હું થયું એટલે હાંભળ્યું મારો ભાઈ પછી ગામનો પટેલ માણા હા. ઈ પરગણાની માલિકોર બધાય તું વાંધા વિસ્કા પાર પાડવા જા પટેલ માણસ છું ને ભાઈ હા પણ એલા ઓ, એ તારા ભાઈના ઘરમાં નાનું એવું દખ પડ્યું દખિયા તારા કીધે દખ ના મટે તારા ઘરમાં દખ પડ્યું તો હું કોઈ ભગવાન છું તો તારા દખની વાત કરે સાંભળ મલકના ડખા પાર પાડતો તું તો મારો ભાઈ છો હા અરે ભાઈ કર તારા દખની વાત તારું દખ મટાડી દઉં પાકું પાકું ને પાકું પાકું હા ભાઈ બોલ એ દુખની વાત વીરા એવી છે હું છે એ વાલો મારો ગીગલો કિકલો છોકરો કાયમી ગયો હોય છે હાસુ હારું હારું ભલે હું ગામ ગયો કા એટલે એ 10 દાડા થી ઘરે નથી આવ્યો એટલે આ છોકરું નિહાણું છે એ 10 દાડા થી અબોલા લઈને ભરે ઈ ઘરમાં કઈ કામીને દેતો નથી ઓહો હો એ 10 દાડા થી એના બાપ હું બોલ્યો નથી છોકરો ઘરે નથી આવ્યો તો ભાઈ જાજો વાંધો પડી ગયો ભાઈ જાજો વાંધો પડી ગયો હા પણ સાંભળ બોલી જા એ છોકરો નાના મોટો તારા ભેગો થયો હા એ તારા એમાં ગુટીને સંસ્કાર ભર્યા એ ભાઈ સંસ્કારની વાત કરતો તો સાંભળ છોકરો નાના મોટો મારા ભેળો થયો હોમાં એક હાવજ મારો દીકરો મારા છોકરામાં કાંઈ કવાપણું ન હોય એના કાકાના સંસ્કાર હોય ભાઈ હટ આહા એટલે 10 દી થી ઘરે નથી આવ્યો એટલે ભાઈ એવું બોલી મને પણ કઈક હારી શીખામણ દેવાય એટલે આશા ભાઈ છોકરું છે એ છોકરાને હારા સંસ્કાર દેવાય એટલે ભાઈ આ છોકરું છે આ જવા દે ને આને ભાઈ સાંભળ ઓ ઈ નાના મોટો તારા ભેગો થયો હાસુ એ તારા ભેગો રખડીને મોટો થયો હા વીરા
પણ છોકરો સમજડો થઈ ગયો હા હા એ થોડા જાજી બાપની મર્યાદા રાખતો હોય રાખતો સુખ બાપની મર્યાદા હોય ને કાકાના સંસ્કાર હોય ભાઈ છોકરાને જે પણ કઈ વાંધો હોય છે હા એ છોકરો આવીને બધું દુઃખ એનું તારા મોઢે ગાહે ઝડપથી પૂછી લો હું હદડ વાડીએ બોલાય છોકરા અરે એકદમ પૂછી લો એને એકદમ પૂછી લે હદડ બોલાય પૂછી લો તું જોવા મળે અરે મારે ક્યાંય નથી જવું અહીંયા જ ઊભો છું આઈને અહીં ઊભો છું છોકરાને બોલાય 20 મિનિટે પૂછીને એના આમ ડખો પાડી દેવો લાય જો કે વાલા એક પરમાત્મા કાર્ય કર્યું પરમાત્માની આકલ કરી તમે ખોબલે ધોબલે દાન આપો છો પણ એક ફાળાની હું આપની સમક્ષ આવે છે એની અંદર યથાશક્તિ ફંડ ભાડો લખાવી અને એક પરમાત્મા કાર્યની અંદર સહભાગી થાજો કારણ કે તમારા દીધેલા દાન લેખે છે એક પરમાત્મા કાર્ય હમ તમારી હમ આટલા મો કરી તોરી કે મરુ પણ માંગુ ને અમને ધન કે કાજ જો હૈયાવા પરમાત્મા કાર્ય તમને માંગતા ન આવેલા તો ફાળાની હું આપની સમક્ષ આવે છે એની અંદર યથાશક્તિ ફંડ ભાડો લખાવી અને એક પરમાત્મા કાર્ય અંદર સહભાગી લાય મારા દીકરા મારા હવજ એ મારા ટીણિયાને બોલાવું એ મારો હાથ હુણી અને વેલો આવજે આવે મારો દીકરો મારો ગગલો મારો ટીણિયો આવે એ કાકા બોલાવે દીકરા આવજે રે આવી જા આવજે કે કર્યું મોજા આવજે વાડી દી મોજા આયો કાકા બોલાવે દીકરા આવજે રે તારા કાકા બોલાવે દીકરા આવજે રે મારા કાકા બોલાવે ગગલો આવ્યો રે હાલ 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 મારા કાકા બોલાવે ગગલો આવ્યો રે આયો રે તીના દણ મેલ આયો રે કર્યું મોજા મારા કાકા બોલાવે ગગલો આવ્યો રે જય દ્વારકાધીશ જય ઠાકર રામ રામ જય માતાજી જય દ્વારકાધીશ જય ઠાકર રામ રામ બોલો કાકા તારે હું બોલાયો બોલાવવાનું કારણ એટલું છે તમે ગયા તા ક્યાં હે ક્યાં ગયા તા તમે ક્યાં મોકલો તો તને હજડો હજડ ઉકમણી વાડીએ હોપટ કામ કરવા મોકલ્યો તો તો હું વાડીએ જ જોતો કોઈની દાડિયા નતો ગયો ખોટું બોલીમાં વાડીએ તું મને ક્યાંય ન દેખાણો તું હતો ક્યાં ન્યા કુંડી આડો હતો વાડીએ હા ખૂબ ખૂબ ધન્યવાદ એવા કાજલબેન ભાવિકભાઈ તેમના તરફથી આ એક ગૌશાળાના લાભાર્થે ગવત્રી ગાય માતાના લાભાર્થે 5101 રૂપિયા આપવામાં આવશે મારી માં ભગવતી ખોડિયાર રામદેવજી મહારાજ એમને સદાય સતી કળાએ રાખે ખૂબ ખૂબ ધન્યવાદ ના કુંડા આડા શું કરતા કુંડી આડો હાંઠિયા બનાવતો તો ગારાના ગારાના હાંડિયા બનાવવાના છે અકલ મઠા વાવણીનો સમય કામ બધું પડ્યું છે ક્યાં તમારે હટ તો એમ છોકરાને પ્રેમથી પૂછાય ના પંખા પાસે નહીં જવું આમે પ્રેમથી પૂછાય ડારા દીધે છોકરો કામ ન કરે કાઈ વાંધો ના હાલ તને તારા કાકો પ્રેમથી પૂછે હા ઘણા સમયથી ઘરમાં ધ્યાન દેતો નથી વાડીએ જાતો નથી દાડાથી તારા બાપ આરે બોલા લીધા હા તને કાઈ વાંધો હોય ઈ હોપટ આજ તારા કાકાને કહી દે આજ આંજો તારો વાંધો પાર પાડી દો પાકો એમ નહીં કાકા ઓ હું તમારા ભેગો 20 વર્ષથી મોટો થયો આહા તો તમને ન ખબર હોય તમારા ગગલાને હું વાંધો ઈ હોય વાત હાસી છોકરાને હું વાંધો હોય જો એના કાકાને ખબર ન હોય તો એના કાકાની જિંદગીમાં ધૂળ પડી હવે હા. બેટા તારે મેનમાં મેન બે વાંધા પેલા વાંધાની અંદર ઈ હોય માંગી લે મારા હવજ એ તારે રમકડા